हेलो विद्यार्थी मित्रों, केम छो? मजा में? विद्यार्थी मित्रों, हूँ भावना पटेल। आ वीडियो धोरण एक ना विद्यार्थियों माटे बनावामां आवी रह्यो छे। आजनो आपणो सब्जेक्ट छे गुजराती, ने गुजराती सब्जेक्ट में आजनो आपणो टॉपिक छे फ्रूट्स एंड वेजिटेबल्स, एटले के फर अने शाकभाजी। तो चलो आपणे आजे जोईए फर अने शाकभाजीना चित्र द्वारा आपणे एमनी ओळख करीए। तो सौथी पहेला आपणे आ फरना नाम जोईशुं। आजे तो फरना नाममां तमे सौथी पहेला चित्र देखाय छे ए चित्र छे तेती। એટલે તેતી એટલે આપણે જે શક્કર તેતી કહીએ તે, બરાબર। ત્યારબાદ આ બીજું ચિત્ર તમે જે જોઈ રહ્યા છે એ ચિત્ર શાનું છે? એ ચિત્ર છે ચીકુ। ત્યારબાદ આ ચિત્ર દેખાય છે એ છે જામફળ, આપણે જે જમરૂખ કહીએ તે, બરાબર। ત્યાર પછી આ જે ચિત્ર તમે જોઈ શકો છો આ ચિત્ર છે ચેરી। ચેરી બાદ ચિત્ર આવે છે, આ ચિત્ર છે કેરી, મેંગો, બરાબર। ત્યારબાદ આ જે ચિત્ર છે એ છે સીતાફળ, ઓકે। હવે આ ચિત્ર આપણે જોયા ફળના, હજી પણ થોડા ફળના ચિત્ર હજી આપણે જોઈશું। તો ચાલો જોઈએ આગળ। આ જે ચિત્ર તમે જુઓ છો આ ચિત્ર શાનું છે? આ ચિત્ર છે પપૈયું। શેનું ચિત્ર છે? પપૈયાનું। ત્યારબાદ જે ચિત્ર આવે છે આ ચિત્ર છે દ્રાક્ષ। શું છે? દ્રાક્ષ। ત્યારબાદ આ ચિત્ર તમે જોઈ શકો છો, આ ચિત્ર છે સ્ટ્રોબેરી। શું છે? સ્ટ્રોબેરી। સ્ટ્રોબેરી પછી આવે છે ચિત્ર મોસંબી। શેનું ચિત્ર દેખાય છે? મોસંબી। મોસંબીનું જ્યુસ પીવો છો ને તમે? ત્યારબાદ આ ચિત્ર છે સફરજન, એપલ તમે કહો છો ને, એ રોજ એક એપલ ખાવું જોઈએ, બરાબર। આ જે ચિત્ર છે એ ચિત્ર છે દાડમ। શેનું ચિત્ર છે? દાડમનું ચિત્ર છે। ત્યારબાદ આ ચિત્ર છે તરબૂચ, વોટરમેલન, બરાબર। આ ચિત્ર દેખાય છે નારંગી। શાનું ચિત્ર છે? નારંગી। ત્યારબાદ આ ચિત્ર આપણે જોઈ રહ્યા છીએ છે કેરા। તો વિદ્યાર્થી મિત્રો, આ જે અત્યારે આપણે ચિત્ર જોયા એ બધા ચિત્ર છે ફ્રૂટ્સ, એટલે કે ફળના ચિત્રો છે। આ બધા ફળ આપણે ખાવા જોઈએ જેથી આપણી હેલ્થ સારી રહે, બરાબર, આપણું શરીર સ્વસ્થ રહે। આપણે આમાંથી ઘણા ફળના જ્યુસ પીતા હોય છે, બરાબર ને, ઘણા ફળ આપણે ખાતા હોઈએ છે। તો આ રીતે આપણે આ ફળનો ખાવામાં ઉપયોગ કરવો જોઈએ, દરેક પ્રકારના ફળ આપણે ખાવા જોઈએ, બરાબર। તો આપણે જે અત્યારે TA 1માં, ટર્મ 1માં જે સિલેબસમાં આપણે શીખવાના છે, તો આ છે ફળના નામ। તો આપણે અત્યારે આ થોડા ફળ વિશે માહિતી મેળવી। હવે ફળ જોયા, હવે આપણે જોઈશું શાકભાજી। તો તમે જોઈ શકો છો આ છે આપણે જોઈ રહ્યા છે શાકભાજીના નામ। તો ચાલો આપણે શાકભાજી ઓળખીએ। આ પહેલું ચિત્ર તમે જુઓ છો, આ ચિત્ર શાનું છે? તો આ ચિત્ર છે બટાટા, જે આપણે બટાકા કહીએ ને એ બટાટા। ત્યારબાદ આ જે ચિત્ર છે એ છે ફુલેવર, આપણે ફ્લાવર જે કહીએ એ ફુલેવર। ત્યારબાદ ચિત્ર આવે છે ભીંડા, બરાબર। ભીંડા પછી આ જે ચિત્ર છે, આ ચિત્ર છે આડુ। શેનું ચિત્ર છે? આડુ, જે આપણે જિંજર કહીએ ને એ મમ્મી મસાલા બનાવે એમાં આડુનો ઉપયોગ કરે, ચા બનાવે તેમાં પણ ઉપયોગ કરે, બરાબર। આ જે ચિત્ર તમે જોઈ રહ્યા છે એ છે ડુંગળી, ઓનિયન, જે આપણે કાંદા કહીએ તે। ત્યારબાદ આ જે ચિત્ર તમે જોઈ રહ્યા છે આ ચિત્ર છે ટમેટું, ટમેટું એટલે કે
આપણે તામેતું કહીએ એ તમેતાનું પિક્ચર છે બરાબર બીજા આપણે શાકભાજીના નામ જોઈએ તો આ જે તમે સૌથી પહેલા ઉપર દેખાય છે આ ચિત્ર છે લસણ લસણ આપણે મસાલામાં ઉપયોગ થઈ શકે લસણનો બરાબર ત્યારબાદ આ જે ચિત્ર છે સિમલા મરચું લખેલું છે બરાબર કેપ્સિકમ મરચા જે આપણે કહીએ ને એ ત્યારબાદ આ ચિત્ર છે ગાજર ગાજરનું આપણે કચુંબર કરીને ખાઈએ ને સલાદ તરીકે એ છે આ પિક્ચર ગાજર ત્યારબાદ તમે આ પિક્ચર જોઈ રહ્યા છે આ પિક્ચરનું નામ લખ્યું છે શું છે કોબીજ આપણે કોલીફ્લાવર કહીએ ને કેબીજ કહીએ ને કેબીજ એ કોબીજ કહેવાય બરાબર ત્યારબાદ આ ચિત્ર આવે છે આ શાકભાજીનું નામ છે વટાણા શું છે વટાણા ત્યારબાદ આ જે ચિત્ર જોઈ તમે જોઈ રહ્યા છે એ છે પાલક પાલક બરાબર આ જે ચિત્ર દેખાય છે એ શું છે મેથી આપણે જે મેથીની ભાજી આવે છે ને એ ચિત્ર છે મેથી ત્યારબાદ આ ચિત્ર છે રીંગણ બ્રિંજલ આપણે જે કહીએ ને એ તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે શાકભાજીના ચિત્ર જોયા ને એ શાકભાજી આપણે બધા જ ખાવા જોઈએ બરાબર ઘણાને આમાંથી શાકભાજી ઘણા શાકભાજી ન ભાવતા હોય પણ આપણે બધા જ શાકભાજી ખાવા જોઈએ બરાબર તો અત્યારે આપણે જે જોયા એ છે શાકભાજીના નામ ત્યારબાદ આપણે જોઈશું આપણે જે અત્યારે ટર્મ વનમાં એટલે કે ટીએ વનમાં જે મૂળાક્ષર ઓળખવાના છે એ મૂળાક્ષરમાંથી આપણે થોડા ચિત્ર લીધા છે તો આપણે જોઈશું કે ચિત્ર જોઈ પહેલો વર્ણ લખો તો આપણે ચાલો જોઈએ આ જે તમને ચિત્ર દેખાય છે આ ચિત્ર કોનું છે તો આ ચિત્ર છે ક્ષત્રિય આપણે ટેક્સ્ટ બુકમાં આવશે આવું ચિત્ર બરાબર તો આ ચિત્ર છે ક્ષત્રિયનું તો આપણે એનો પહેલો મૂળાક્ષર લખ્યો કયો લખ્યો ક્ષ ક્ષ ક્ષત્રિયનો ક્ષ ત્યારબાદ આ જે તમે પિક્ચર જોઈ રહ્યા છે આ શેનું પિક્ચર છે આ પિક્ચર છે આગ આગ લાગે ને તો એ આગનો આ છે બરાબર આપણે પહેલો અક્ષર લખવાનો છે એટલા માટે ત્યારબાદ આ જે ચિત્ર દેખાઈ રહ્યું છે એ ચિત્ર છે હળનું હર એટલે વિદ્યાર્થી મિત્રો આપણે ખેતરમાં ખેડૂત લોકો જે ખેતી કરે છે ને તો આ હળનો ઉપયોગ કરે છે બરાબર આ હળને લોકો બળદ સાથે જોડે છે અને ખેતી કરે છે જે આપણે મૂળાક્ષર હળનો હ આવશે આપણી ટેક્સ્ટ બુકમાં આ પિક્ચર નથી પરંતુ આપણે જાણકારી માટે લીધું છે એટલે તમારે આ પિક્ચર ધ્યાનથી જોવાનું છે બરાબર ત્યારબાદ આ જે ચિત્ર તમે જોઈ રહ્યા છે એ છે અનાનસ શેનું ચિત્ર છે અનાનસ અનાનસ એટલે આપણે જે પાઇનેપલ કહીએ ને એ અનાનસ નો અ તો વિદ્યાર્થી મિત્રો આ આપણે જોયા ચિત્ર જોઈ પહેલો વર્ણ લખ્યો બરાબર એટલે કે આપણે આ પિક્ચર જોયા અને એનો પહેલો શબ્દ મૂળાક્ષર લખ્યો તો તમારે આ બધા ચિત્ર ધ્યાનથી જોવાના છે અને એનો મૂળાક્ષર પણ યાદ રાખવાનો છે બરાબર તો આવજો વિદ્યાર્થી મિત્રો થેન્ક યુ